Hello students, Namaste. Once again, a warm welcome to all of you in this online learning conducted by Shree Matruchhaya Kanya Vidyalay, Bhuj. As you know, in our previous video, we went through our textual Unit 3, Manage Your Stress. There we discussed different techniques to get rid from stress. As we all are very well aware that we are suffering from a stressful day-to-day life. Now, to get rid from this stress is part and parcel from our life, from our daily schedule. Now, how to get rid from stress? So, in our third unit in read 1 we discussed some techniques, and there were 4 techniques that we discussed. The first one was how to stop overthinking. The second one was self hypnosis. The third one was screen exercises, and the fourth one was anticipating success. So these were the techniques that we discussed in our Unit 1. Unit 3, Read 1. It was about manage your stress. Now the unit is the same, but we will move towards another read, and that is some stress control exercises. First read છે તો કે there we discussed some techniques, and in this read 2 we will discuss some exercises that can relax us from stress or stressful life. તો એની આપણે ડિટેલ્ડ ડિસ્કશન કરી હતી. હવે અહીંયા પણ આપણે in the same way we will go through each and every exercises અને each and every exercise, અને આપણે ટ્રાય કરશું ક્યારેક when we are free or we are in stress, તો એ સમયે આ એક્સરસાઇઝીસ છે એની જો તમે ટ્રાય કરશો ફોલો કરવાની તો પોસિબલ છે. it will help you to get rid from your stress. Okay, so without discussing anymore, let's move towards our read 3, unit 3, read 2, stress control exercises. Here are given 4 or 5 different types of exercises. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ ડિસ્કશન કરી અને સમજવાનો પ્રયત્ન કરશું. અને આનાથી પહેલાંના જે વિડીયો છે એની જેમ જ અહીંયા હું તમને ફર્સ્ટ ઓફ ઓલ એક્સરસાઇઝીસ સમજાવીશ અને પછી એનું થોડુંક સમરાઇઝેશન ઇન ધ ફોર્મ ઓફ શોર્ટ નોટ આપીશ. ઓકે, સો લેટ્સ બિગિન અવર વર્ક. પેજ નંબર 31, રીડ 2, સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝીસ. હવે એમાં કોઈ ઇન્ટ્રોડક્શન એ લોકોએ આપ્યું નથી, ડાયરેક્ટ તમને એનું ડિસ્ક્રિપ્શન જ આપ્યું છે, અને ત્યાં આપેલું છે શોર્ટ મેડિટેશન 1. જે ફર્સ્ટ એક્સરસાઇઝ છે એ કઈ છે તો કે શોર્ટ મેડિટેશન. અને એઝ યુ નો વોટ ઇઝ મેડિટેશન. મેડિટેશન શું છે તમે બધા જાણો જ છો, ધ્યાન કરવું. હવે તમારે કોન્સન્ટ્રેટ કરવાનું છે ઓન પર્ટિક્યુલર થિંગ્સ ઓર ઓન પર્ટિક્યુલર વર્ડ્સ. તો જુઓ ત્યાં મેક યોર સેલ્ફ કમ્ફર્ટેબલ એન્ડ ક્લોઝ યોર આઈઝ. ફર્સ્ટ સ્ટેપ છે શોર્ટ મેડિટેશન 1 છે એનું ફર્સ્ટ સ્ટેપ છે તો કે ભાઈ મેક યોર સેલ્ફ કમ્ફર્ટેબલ. તો સીટ ઓન અ ચેર અને ક્લોઝ યોર આઈઝ. નાવ ચૂઝ એટલે કે સિલેક્ટ કરવું, પસંદ કરવું અ વર્ડ ધેટ સિમ્બોલાઇઝ ધેટ મીન્સ રેપ્રેઝન્ટ કરવું, પ્રતીક બનવું, પ્રતિનિધિત્વ આપવું calmness to you. Now you have to select any of a single word given here, અને એ શબ્દ એવો હોવો જોઈએ જે તમને કામનેસ આપે, સાયલન્ટ આપે, શાંતિ આપે. બરાબર. હવે એમાંથી કયા કયા શબ્દો તમે કોઈ આટલા શબ્દો આપેલા છે એમાંથી કોઈ એક વર્ડ છે સિલેક્ટ કરી શકો છો. તો હાર્મોની. તો હાર્મોની ધેટ મીન્સ પીસ ઓર એગ્રીમેન્ટ, એક પ્રકારનું એમ કહે ને કે સહમતિ કોઈ બાબત સાથે. સેકન્ડ છે ટ્રાન્ક્વિલિટી. ટ્રાન્ક્વિલિટી છે તો ધેટ મીન્સ પીસ ઓફ માઇન્ડ, માનસિક શાંતિ. થર્ડ વન છે serenity,
that means a pious feeling, પવિત્રતા, દિવ્યતાની લાગણી, અથવા તો પીસ અથવા તો રિલેક્સ. તો શોર્ટ મેડિટેશન છે તો યુ હાવ ટુ સિલેક્ટ એની ઓફ ધ ગિવન વર્ડ્સ અને ઇમેજિન કરવાની છે આખી સિચ્યુએશન, બરાબર. એ કેવી રીતના, તો કે that is given in the third step. Meditate on your chosen word. Suppose you have chosen tranquility, mental peace. તો એના ઉપર શું કરો, તો કે મેડિટેટ કરો, થિંક અપોન કરો. વિઝ્યુલાઇઝ નીચે અંડરલાઇન કરશું. રિયલાઇઝ કરવું, તાદશ કરવું, નજર સમક્ષ ખડું કરવું. વિઝ્યુલાઇઝ સીન્સ ધેટ ટાઈ ઇન ધેટ મીન્સ કનેક્ટ થવું with the word or build up mental images that illustrate નીચે અંડરલાઇન કરશું. દર્શાવવું, ડિસ્ક્રાઇબ કરવું, ડેપિક કરવું, ઇલસ્ટ્રેટ, ક્લેરિફાઈ કરવું ધ વર્ડ. હવે કોઈ પણ એક શબ્દ છે અહીંયા આપેલો છે, એમાંથી તમારે શબ્દ પસંદ કરવાનો છે અને શું કરવાનું છે, તો કે યુ હાવ ટુ વિઝ્યુલાઇઝ સચ સીન. એવા દ્રશ્યો છે અને વિઝ્યુલાઇઝ કરવાના, તમારી નજર સમક્ષ લઈ આવવાના છે કે તેની સાથે મેચ થાય. જેમ કે પીસ ઓફ માઇન્ડ છે, એટલે કે ટ્રાન્ક્વિલિટી છે, તો એને લગતી સિચ્યુએશન તમે માઇન્ડમાં ક્રિએટ કરો, ઇમેજિન કરો કે ભાઈ માનસિક શાંતિ આપણને ક્યાં મળે. તો ફોર એક્ઝામ્પલ, વી ગેટ પીસ ઓફ માઇન્ડ એટ એની રિલિજિયસ પ્લેસ દેટ ઇઝ નોટ હેક્ટિક. તો એવા સ્થળની ઇમેજિનેશન કરો કે ખરેખર આમ ત્યાં ધાર્મિક વાતાવરણ હોય અને ખૂબ જ આપણે અંદરથી આમ શાંતિની અનુભૂતિ થાય. એવી જ રીતના તમને ધારો કે સેરેનિટી છે, તો કોઈ નેચરલ સીનનું ઇમેજિનેશન પણ તમે અહીંયા કરી શકો છો. ઓકે, what it would, you can also spend some time imagining what it would feel like if you experienced the harmony or tranquility inside yourself. અને તમે શું અનુભવ કરશો એ પણ તમને અહીંયા રિયલાઇઝ થશે, એની પણ તમે ઇમેજિનેશન કરી શકશો. નાવ ઓપન યોર આઈઝ અગેન. ઇન શોર્ટ મેડિટેશનમાં વોટ યુ હાવ ટુ ડુ, તો કે યુ હાવ ટુ ઇમેજિન ધ સિચ્યુએશન, the scenario that gives you mental peace. માનસિક શાંતિ તમને આપે એવી સ્થિતિનું માત્ર તમારે ઇમેજિનેશન કરવાનું છે. ઘણી બધી વખતે આપણે દુઃખમાં હોઈએ છીએ તો વી ડ્રીમ ઓફ હેપીનેસ. જે આનંદમાં આપણે સમય વિતાવ્યો છે એ સમયને આપણે યાદ કરતા હોઈએ છીએ. તો શોર્ટ મેડિટેશન ઇઝ નથિંગ મોર ધેન ધેટ. નાવ કમ્સ શોર્ટ મેડિટેશન 2. સી ધેર, પિકઅપ મટીરિયલ. હવે કોઈ પણ એક મટીરિયલ છે ને તમારે પિકઅપ કરી લેવાનું છે. સચ એઝ લાઈક ડ્રેસ ફેબ્રિક, તો કોઈ કાપડ છે ડ્રેસનું એ લઈ લ્યો. અ સ્ટોન, કોઈ પથ્થર લઈ લ્યો એન્શિયન્ટ એકદમ છે એવો. અ પીસ ઓફ વુડ, લાકડાનો ટુકડો લઈ લ્યો. ઓર એનીથિંગ એલ્સ દેટ અપીલ્સ ટુ યુ, તમને ગમતો કોઈ પણ પદાર્થ છે, યુ હાવ ટુ જસ્ટ પિકઅપ, તમારે એને ઉંચકી લેવાનું છે. વિથ યોર eyes closed, explore that means find out કરવું. the texture, underline કરશું texture. composition અથવા તો સ્ટ્રક્ચર. હવે કોઈ પણ એક વસ્તુ લઈ લ્યો, કાપડનો ટુકડો લઈ લ્યો, પથ્થર લઈ લ્યો, તમને ગમતી કોઈ પણ વસ્તુ લઈ લ્યો, લાકડાનો ટુકડો લઈ લ્યો અને એને જોઈ અને જસ્ટ થિંક, વિચારો એના ટેક્સચર વિશે, એનું આખું જે કમ્પોઝિશન છે એની સંરચના કેવી છે એના વિશે તમારે યુ હાવ ટુ જસ્ટ થિંક. સ્પેન્ડ એટલીસ્ટ 2 minutes ડુઈંગ ધીસ. અને એ કોઈ પણ મટીરિયલ તમારા હાથમાં છે એને જોવામાં, એના ટેક્સચર વિશે સ્ટડી કરવામાં, વિચારવામાં યુ હાવ ટુ સ્પેન્ડ એટલીસ્ટ 2 minutes. ઓછામાં ઓછી 2 મિનિટ છે તમારે સ્પેન્ડ કરવાની હોય છે. સો ધીઝ વર યોર શોર્ટ મેડિટેશન 1 એન્ડ શોર્ટ મેડિટેશન 2. શોર્ટ મેડિટેશન 1 માં વોટ યુ આર એડવાઇઝડ, તો કે યુ હાવ ટુ સિલેક્ટ અ વર્ડ ધેટ ગિવ્સ યુ મેન્ટલ પીસ અથવા તો પીસ ઓફ માઇન્ડ. અને ઇમેજિન કરવાની છે કેવી સિચ્યુએશન કે જે ખરેખર તમને મેન્ટલ પીસ આપે છે. અને શોર્ટ મેડિટેશન 2 વેરી કન્ડેન્સ, વેરી શોર્ટ ફોર્મ છે કે ભાઈ કોઈ પણ એક ડ્રેસ ફેબ્રિક લઈ લ્યો, કોઈ એન્શિયન્ટ
એલિમેન્ટ લઈ લ્યો, કોઈ પદાર્થ લઈ લ્યો કે જે તમને અપીલ કરે છે, જેનાથી તમે થોડાક આમ તમારામાં એક્સાઇટમેન્ટ આવે છે, અને યુ હાવ ટુ જસ્ટ થિંક ઓન અબાઉટ ધેટ પર્ટિક્યુલર અબાઉટ ધેટ એલિમેન્ટ ફોર 2 મિનિટ્સ. તો શોર્ટ મેડિટેશન 1 અને શોર્ટ મેડિટેશન 2 છે એ પોસિબલ છે કે તમને શોર્ટ નોટ ફોર્મમાં પણ પૂછાઈ શકે છે. ઓકે, નાવ થર્ડ વન. ગીવ યોર બ્રેઇન ઓક્સિજન હિટ. વેરી ઇમ્પોર્ટન્ટ ટેકનિક છે. ઘણી બધી વખતે આપણું સ્ટ્રેસ અથવા તો જે શોર્ટ ટેમ્પર્ડનેસ છે, આપણે એકદમ ગુસ્સે થઈ જાય છે ને, એનું કારણ એ પણ છે કે આપણે આપણું જે બ્રેઇન છે એને સફિશિયન્ટ ઓક્સિજન પ્રોવાઈડ કરી શકતા નથી. હવે આપણા જ હાથમાં છે કેવી રીતે એને ઓક્સિજન પ્રોવાઈડ કરવું ને એ. તો એની અહીંયા તમને એક એક્સરસાઇઝ આપવામાં આવી છે, અને તમારે એક પ્રકારનું આ પ્રાણાયામ જ છે, પણ આની જે પદ્ધતિ છે તમે ફોલો કરશો તો તમારું માઇન્ડ છે એકદમ રિલેક્સ રહેશે. જુઓ ત્યાં, half the problem with being stressed and unable to concentrate properly is that you don't breathe deeply enough to supply your brain with sufficient oxygen. આમાં એક જ શબ્દ છે sufficient, એની નીચે લાઈન કરો. enough, યોગ્ય, પૂરતું. હવે આપણો જે હાફ પ્રોબ્લેમ છે એ કેવો છે તો કે એનું કારણ એ છે વાય વી ફેસ ટ્રબલ, તો કે ભાઈ આપણે છે ને ડીપ બ્રેથ જ નથી લેતા, ઊંડા શ્વાસ નથી લેતા, અને એઝ અ રિઝલ્ટ આપણું માઇન્ડ છે એને ફ્રેશ ઓક્સિજન મળતું નથી અને વી ફીલ સ્ટ્રેસ. વેન વી ગેટ સ્ટ્રેસ્ડ, જ્યારે આપણે સ્ટ્રેસ્ડ થઈ જાય છીએ, વી ટેન્ડ, બરાબર, તો ડાયવર્ટ થઈ જઈએ છીએ, અથવા તો વી ટેન્ડ ટુ હોલ્ડ અવર બ્રેથ ઓર ઓનલી બ્રીથ ઇન અ સેલો વે. સેલો એટલે કે અહીંયા ઉપર છલું. જ્યારે આપણે ટેન્શનમાં હોઈએ છીએ ત્યારે આપણા જે એક્ઝોશન છે, જે બ્રિધિંગ છે, એ પણ કેવા હોય છે તો કે સેલો હોય છે, શોર્ટ ફોર્મમાં હોય છે, એકદમ ટૂંકા હોય છે. યુઝિંગ ઓનલી ધ ટોપ પાર્ટ ઓફ અવર લંગ્સ, આપણે ટૂંકા શ્વાસ લઈએ છીએ અને એમાં માત્ર જે આપણો ટોપ પાર્ટ છે લંગ્સનો એનો જ યુઝ કરીએ છીએ. નાવ in order to deepen your breathing and get oxygen all the way up into the brain again, do the following exercises for 2 minutes. Now, if you want to provide sufficient oxygen to your brain, you have to do the exercise given here. જ્યારે આપણે સ્ટ્રેસમાં હોઈએ છીએ, કોઈ પણ ટેન્શનમાં હોઈએ છીએ, ત્યારે આપણને ખબર નથી હોતી, પણ આપણે શ્વાસ પણ સરખા લેતા હોતા નથી. ઓકે, તો ત્યાં તમને 2 or 4 સ્ટેપ્સ આપેલા છે અને તમારે ફોલો કરવાના છે. રબ બોથ યોર હેન્ડ્સ ટુગેધર ફોર અ મોમેન્ટ ટુ ક્રિએટ એનર્જી, અને જે આ પામ્સ છે આપણી એને રબ કરવાની છે, ઘસવાની છે. એઝ અ રિઝલ્ટ તમને ખબર છે કે હીટ ક્રિએટ થશે. હવે શું કરવાનું છે તો કે પ્લેસ યોર પામ્સ વન ઓન ટોપ ઓફ ધ અધર ઓન ધ એરિયા જસ્ટ બિલો યોર નેવલ, અને બંને છે એને ભેગા કરી અને તમારું જે નેવલ એરિયા છે, જે બેલી છે, જે સ્ટમક છે, જે પેટનો ભાગ છે, ત્યાં નાભી પ્રદેશ છે, ત્યાં રાખવાનું છે. બ્રેથ કોન્શિયસલી ઇન્ટુ યોર બેલી, અને પછી તમારે શ્વાસ અંદર ભરવાના છે. મેકિંગ યોર પામ્સ રાઇઝ એવરી ઇન બ્રેથ, અને જ્યારે જ્યારે તમે ઇન બ્રેથ કરો છો, એટલે કે શ્વાસ અંદર લ્યો છો, ત્યારે તમારા જે પામ્સ છે, જે બેલી બટન પાસે છે, જે નેવલ એરિયા પાસે છે, એ ખરેખર રાઇઝ થવા જોઈએ, એટલે કે ઊંચા થવા જોઈએ. આવા કરવાથી પણ તમારું જે બ્રેઇન છે એને સફિશિયન્ટ ઓક્સિજન મળી રહેશે. ઇમેજિન બ્રીથિંગ ઓક્સિજન ઇન્ટુ યોર બ્રેઇન, અને તમે ફીલ કરો કે તમે તમારા બ્રેઇનમાં ઓક્સિજન પહોંચાડી રહ્યા છો શ્વાસ દ્વારા. ઓકે, તો ધીસ વોઝ યોર ઓક્સિજન હિટ ટુ યોર બ્રેઇન. બરાબર, હવે આ એક્સરસાઇઝ છે ને શોર્ટ નોટ ફોર્મમાં લખવી હોય તો અહીંયા હું તમને આપી જ દઉં છું સાથે સાથે, એટલે ઇટ વિલ બી વન ટાઈપ ઓફ રિવિઝન ઓલ્સો. વેન યુ આર સ્ટ્રેસ્ડ, જ્યારે તમે સ્ટ્રેસમાં હો છો, યુ આર અનેબલ ટુ બ્રીથ પ્રોપરલી, તો ત્યારે તમે બ્રીથ લઈ શકતા નથી, શ્વાસ લઈ શકતા નથી, વિચ રિઝલ્ટ્સ ઇન્ટુ
ઇનસફિશિયન્ટ એટલે કે અપૂરતું, ઇનસફિશિયન્ટ એટલે કે અપૂરતું ઓક્સિજન સપ્લાય ઇન યોર બ્રેઇન, અને તમારા બ્રેઇનમાં જે ઓક્સિજનનું સપ્લાય છે એ કેવું રહે છે તો કે અપૂરતું રહે છે એટલા માટે. ઇન સચ સિચ્યુએશન, હવે આવી સિચ્યુએશનમાં, આવી સ્થિતિમાં ઓક્સિજન હિટ to your brain will help to provide sufficient oxygen to your brain. અને આ જે એક્સરસાઇઝ છે ઓક્સિજન હિટ એ તમારા બ્રેઇનને સફિશિયન્ટ એટલે કે પૂરતું ઓક્સિજન પૂરું પાડવા માટે હેલ્પફુલ થશે. In this process, હવે now what you have to do to get oxygen hit to your brain, તો in this process you need to rub એટલે કે ઘસવું both your palms. તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યું છે. Place them below your navel and how to breathe deeply. અને ખૂબ જ ડીપ બ્રીથિંગ કરવાનું છે. બંને હાથની જે હથેળીઓ છે એને ઘસીને નેવલ એરિયા પર રાખીને. This will help you to get enough oxygen to your brain, and as a result you will be able to get sufficient oxygen to your brain. Keep repeating this procedure until you feel relaxed and stress free. અને જ્યાં સુધી તમે રિલેક્સ ન અનુભવો ત્યાં સુધી આ પ્રોસેસ છે એને કન્ટિન્યુ કરી શકો છો. બાકી મેક્સિમમ 2 to 4 મિનિટ્સ પણ તમે કરી શકો છો. સો સ્ટુડન્ટ્સ, ધીસ વોઝ યોર ટેકનિક to give your brain oxygen hit, અથવા તો તમારું જે બ્રેઇન છે એને સફિશિયન્ટ ઓક્સિજન પહોંચાડવા માટેની આ એક ટેકનિક. ઓકે, આ એક એક્સરસાઇઝ હતી. નેક્સ્ટ કમ્સ ધ ક્રાઉન પુલ. હવે ક્રાઉન, અત્યાર સુધી તમને ખબર છે ક્રાઉન ધેટ મીન્સ પેલો જે મુગટ હોય એ, બટ ક્રાઉન એટલે કે જે અપર પાર્ટ ઓફ અવર હેડ છે, આ જે છે ને કપાળ, એને પણ તમે ક્રાઉન કહી શકો છો. હવે એને આખું ખેંચવાનું છે એટલે ત્યાંથી આમ ઊંચું કરી નીચે નથી મૂકી દેવાનું, બટ યુ આર ગિવન ફ્યુ સ્ટેપ્સ. જો એ તમે ક્રાઉન પુલ કરશો તો જે તમારા બ્રેઇનમાં અમુક ઇસ્યુ હોય છે, મીન્સ તમને ક્યારેક હેડેક ફીલ કરો છો અથવા તો સ્ટ્રેસ ફીલ કરો છો, તો એનાથી રિલેક્સેશન તમને મળી જશે. ઓકે, તો જુઓ ત્યાં when we breathe there is a microscopic, અંડરલાઈન કરશું માઇક્રોસ્કોપિક, એનું સિમિલર લખી લ્યો માઇનર અથવા તો શટલ, SUBTLE, સૂક્ષ્મ, ખૂબ જ નાનું એવું. મૂવમેન્ટ, હલનચલન છે ઓફ ધ ક્રેનિયલ બોન્સ. ક્રેનિયલ બોન્સ છે આ જે આખો આપણો જે હેડ પાર્ટ છે ઇટ ઇઝ મેડ ઓફ ક્રેનિયલ બોન્સ. 8 to 9 ટાઈપ્સ ઓફ ક્રેનિયલ બોન્સ છે એમાં છે, અને અહીંયા તમને જે ફિગર આપી છે એમાં તમે જોઈ શકો છો. which in turns allows the cerebrospinal fluid, આ એક પ્રકારનું ફ્લુઇડ છે, લોહી જેવું જ, બ્લડ જેવું જ એક લિક્વિડ છે કે જે આપણું આ ક્રેનિયલ બોન્સ છે એમાં ઇઝીલી મૂવ કરે છે, જેથી કરીને પેલા આપણા જે આ ક્રેનિયલ બોન્સ છે સ્ટિક ન થઈ જાય. to move freely through the spinal column. સ્પાઇનલ કોલમ એટલે કે કરોડરજ્જુ, જેને આપણે મેરુથંભ કહીએ છીએ એ. એન્ડ ધ સ્કલ એટલે કે આખો ખોપડીનો ભાગ છે એ. હવે અહીંયા તમારા માટે 2 થી 3 શબ્દો નવા આવ્યા છે. વન્સ અગેન આઈ એમ ગોઈંગ ટુ રિવાઇઝ ધોઝ વર્ડ્સ. ક્રેનિયલ બોન્સ, તો જે આ સ્કલના હાડકા છે જે બધા ઇન્ટરકનેક્ટેડ છે, દે આર ક્રેનિયલ બોન્સ. પછી સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે એની પણ અહીંયા તમને ફિગર આપવામાં આવી છે, તો તમે એને સમજવાનો પ્રયત્ન કરો કે ભાઈ અહીંયા તમને જો ત્યાં પેલા બ્લુ કલરનું જે માર્ક કરેલા દેખાય છે ને, દે આર વન ટાઈપ ઓફ લિક્વિડ, અને ગ્રીઝિંગનું કામ કરે છે, ગ્રીસિંગનું, કે જેનાથી આપણા જે આ બોન્સ છે એ મૂવમેન્ટ કરી શકે. અને સ્પાઇનલ કોલમ, તો સ્પાઇનલ કોલમ પણ તમને ખ્યાલ છે શું છે, બરાબર. when tensed or upset and don't breathe deeply enough, this can result into bones in the skull becoming slightly એટલે કે જરાક stuck એટલે કે ચોટી જવું together, so that the fluid cannot circulate properly. હવે જ્યારે આપણે ઓવર થિંકિંગમાં હોઈએ છીએ અથવા તો સ્ટ્રેસમાં હોઈએ છીએ ત્યારે વોટ હેપન્સ, તો કે જે સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે એને આપણા જે ક્રેનિયલ બોન્સ છે, જે હાડકા છે એ ચોટી જાય છે, એટલે પેલું જે ફ્લુઇડ છે એ પ્રોપરલી મૂવ કરી શકતું નથી.
The crown pull influences the flow of cerebrospinal fluid in a positive way. અને આ જે ફ્લુઇડ છે, આ જે લિક્વિડ છે સેરેબ્રોસ્પાઇનલ, એને પોઝિટિવલી મૂવ કરવા માટે જે ક્રાઉન પુલ એક્સરસાઇઝ છે એ હેલ્પ કરે છે. ઇટ હેલ્પ્સ કામ યોર નર્વસ સિસ્ટમ. નર્વસ સિસ્ટમ નીચે પણ અંડરલાઇન કરો. 9માં જ ભણી ગયા છો ચેતાતંત્ર, બરાબર, અને એનું અહીંયા તમને આકૃતિ પણ આપવામાં આવી છે. એન્ડ કેન ઓલ્સો ઓફન ટેક અવે અ હેડેક ઓર સ્ટ્રેસ ઇન્ડ્યુસ્ડ સ્ટમક એક એઝ વેલ એઝ હેલ્પિંગ યુ થિંક ક્લિયરલી. ક્રાઉન પુલ એક્સરસાઇઝ છે તો કે ઇટ વિલ હેલ્પ યુ ટુ રિડ્યુસ યોર પેઇન. પછી એ હેડેક છે, અથવા તો સ્ટમક પેટનો દુખાવો છે, અથવા તો તમે સ્ટ્રેસમાં છો, તો આમાં આ જે એક્સરસાઇઝ છે ક્રાઉન પુલ એ પણ તમને હેલ્પફુલ થશે. હવે એનું ફર્સ્ટ સ્ટેપ છે તો કે પ્લેસ બોથ યોર હેન્ડ્સ વિથ યોર ફિંગર્સ લાઈક કોમ્સ ઓન ધ ટોપ ઓફ યોર હેડ. બરાબર, તમારે દંતિયાની જેમ આ જે ટોપ ઓફ હેડ છે ત્યાં બંને તમારી ફિંગર્સ છે મૂકવાની છે. સો દેટથી તમે બધા પરિચિત છો. ધ લિટલ ફિંગર્સ આર ટચિંગ યોર હેરલાઇન એટ ધ ફ્રન્ટ. એટલા માટે તમારી જે હેરલાઇન્સ છે એને તમારી જે આ ફિંગર ટીપ છે એ ટચ કરી શકશે. ફર્મલી પ્રેસ ડાઉન ઓન ટુ યોર સ્કલ્પ. હવે જે સ્કલ્પ છે આપણો આ જે ભાગ છે તાળવાનો, એને આમ ફર્મલી તમારે પ્રેસ કરવાનું છે. તમારે એવું જ માનવાનું છે કે યુ હેવ કોમ્બ ઇન યોર હેન્ડ એન્ડ પુલ યોર ફિંગર્સ અવે ફ્રોમ ધ મિડલાઇન. જે આ મિડલાઇન છે ત્યાંથી તમારે દૂર કરવાનું છે. કોમ્બિંગ આઉટવર્ડ્સ વિચ ઇચ હેન્ડ. અને તમે આમ બહારની સાઈડ વાળ તમારા કોમ્બ કરતા હો, ઓળતા હો, એવી રીતના કરવાનું છે. નાઉ પ્લેસ યોર હેન્ડ્સ ઇન ધ સેમ વે હાયર અપ ઓન ધ મિડલાઇન ઓફ ધ હેડ એન્ડ રિપીટ ધ પ્રોસિજર. આવી રીતના નીચે લઈ જવાના છે, ઉપર લઈ આવવાના છે. આવી રીતના થોડીક વાર રિપીટેશન કરવાનું છે, એટલે તમને ઘણો બધો ફાયદો થશે. નાઉ પ્લેસ હેન્ડ્સ ઇવન ફર્ધર બેક ઓન યોર હેડ towards the crown and repeat the procedure. And આ procedure છે તો કે you have to continue the repetition of the same procedure. તો this was your crown pull exercise. તો જો એને પણ આપણે શોર્ટન ફોર્મમાં કન્ડેન્સ કર્યું છે, તમને કામ લાગશે. If we don't breathe properly, our cranial bones slightly stuck together. હવે આપણે બ્રીથ પ્રોપરલી નથી કરી શકતા તો જે ક્રેનિયલ બોન્સ છે, જે આ માથાના હાડકાં છે, એ બધા સ્ટક થઈ જાય છે, ચોંટી જાય છે. શો અને પરિણામ શું આવે છે? ધ સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ કાન્ટ સર્ક્યુલેટ પ્રોપરલી. તો જે સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે એને વ્યવસ્થિત સર્ક્યુલેટ કરી શકાતું નથી. સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે તમને એક્સપ્લેન કર્યું છે, સાથે તમને એની આકૃતિ પણ આપું છું. ઇટ ઇઝ વન ટાઈપ ઓફ બ્લડ. જે રીતના બ્લડ વર્ક કરે છે બોડીમાં, એવું જ કામ સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડનું જ છે. એઝ અ રિઝલ્ટ વી સફર ફ્રોમ હેડેક, સ્ટ્રેસ, સ્ટમક એક એટસેટ્રા. પરિણામે આવે છે કે આપણે હેડેક ફેસ કરીએ છીએ, સ્ટ્રેસ ફેસ કરીએ છીએ. ઇન સચ સિચ્યુએશન, હવે આવી સ્થિતિમાં ધ ક્રાઉન પુલ એક્સરસાઇઝીસ હેલ્પ યુ ટુ બી રિલેક્સ્ડ. તો જે ક્રાઉન પુલ એક્સરસાઇઝ છે તમને રિલેક્સ થવામાં મદદરૂપ થાય છે. ઇન ધીસ એક્સરસાઇઝ ઓર ઇન ધીસ ટેકનિક યુ હાવ ટુ put your hands on the top of your head in such a way that your little fingers touch your hairline. બરાબર, તમારે તમારી ફિંગર્સ છે એવી રીતના મૂકવાની છે કે તમારા હેરલાઇનને એ ટચ થાય. Then you should press down your scalp firmly. અને પછી જે તમારી સ્કલ્પ છે, જે ઉપરનો ભાગ છે, એને ફર્મલી એકદમ મક્કમતાથી પ્રેસ કરવાનું છે. Now place your hands higher up on the midline of your head and continue the process. અને આ પ્રોસેસ છે એને કન્ટિન્યુ જ કરવાની રહેશે. એઝ અ રિઝલ્ટ પરિણામ શું આવશે? તો કે ધ ફ્લો ઓફ ધ ફ્લુઇડ મૂવ્સ પ્રોપરલી. બરાબર, અને જે ફ્લો છે ફ્લુઇડનો, સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડનો, એ પ્રોપરલી મૂવ કરશે. ઇટ હેલ્પ્સ કામ યોર નર્વસ સિસ્ટમ એન્ડ રિડ્યુસ યોર. આપણી જે નર્વસ સિસ્ટમ, જે ચેતાતંત્ર છે, એને કામ ડાઉન કરવામાં પણ મદદરૂપ થાય છે. ઇટ વિલ ઓલ્સો હેલ્પ યુ ટુ થિંક પ્રોપરલી, અને તમે પ્રોપરલી થિંકિંગ પણ કરી શકશો. ઓકે સ્ટુડન્ટ્સ, તો વી ડિસ્કસ્ડ શોર્ટ મેડિટેશન 1, 2, oxygen hit to your breath,
યોર બ્રેઇન, અને થર્ડ વન વોઝ અવર ક્રાઉન પુલ એક્સરસાઇઝ. હવે અમુક જે મેન્ટલ ક્વિક ફિક્સીસ છે, અમુક જે નાની એવી એક્સરસાઇઝીસ છે, થોડીક ફની પણ છે, તો એને હું ખાલી તમને એક્સપ્લેન કરી દઉં છું, બરાબર. બાકી શોર્ટ એન્ડ ફોર્મમાં તમે એને તમારી રીતે પણ લખી શકશો. તો જુઓ, ત્યાં મેન્ટલ ક્વિક ફિક્સીસ આપેલી છે, એટલે કે ફ્રેશ થવા માટે તમારે કેવી પ્રવૃત્તિઓ કરવાની છે. એ ઘણી બધી વખતે આપણે ઓવરવર્ક કરીને કંટાળી જઈએ છીએ, તો કોઈ પાસ ટાઈમ એક્ટિવિટી જે કરતા હોય છે ને, તો સ્ટ્રેસમાંથી ફ્રી થવા માટે પણ થોડુંક અહીંયા તમને પાસ ટાઈમ એક્ટિવિટી આપવામાં આવી છે સીધે. પુટ ઓન સમ મ્યુઝિક યુ લાઇક એન્ડ ડાન્સ ટુ ધ રૂમ. ચાલુ કરો એક એવું મ્યુઝિક કે જે તમને ગમે છે અને ડાન્સ કરો રૂમમાં. This creative activity exercises the right side of the brain and helps rebalance your brain. જે રાઈટ પાર્ટ છે આપણા બ્રેઇનનો, રાઈટ સાઈડ છે, એને હેલ્પ કરે છે અને રિબેલેન્સ અને પુનઃ સંતુલન મેળવવામાં પણ એ મદદરૂપ થાય છે. સેકન્ડ છે ક્વિક ફિક્સ, કઈ છે તો કે ગેટ અ ફિશ ટેન્ક. એક ફિશ ટેન્ક લઈ આવો એન્ડ વોચ ધ ફિશ સ્વિમ અરાઉન્ડ લેંગ્વિડલી નીચે અંડરલાઇન. લથાર્જિક, આળસુ, બિંદાસપણે જોયા કરો પેલી જે માછલી અંદર આટા મારે છે ને એને. This allows your mind to calm down. As a result, your mind will be cool and calm. Third one, બહુ સરસ છે. Write down all your worries. તમારી બધી જ ચિંતાઓ છે ને એક પેજ ઉપર લખી નાખો. Putting them on a piece of paper gets them out of your head. As a result, જે તમે ડિસ્ક્રાઇબ કરશો, કાગળ ઉપર લખી નાખશો, તો તમારી જે કોઈ વરીઝ છે they will be out of your mind. બહુ સરસ વાત કરે છે નેક્સ્ટ પોઈન્ટમાં, ગેટ આઉટ ઇન્ટુ નેચર એન્ડ વોક. અને એઝ યુ નો કે જે આ કોરોના પેન્ડેમિકની સિચ્યુએશન અત્યારે આવી છે, એમાં રિયલી મેન હેઝ રિયલાઇઝડ ધ ઇમ્પોર્ટન્સ ઓફ નેચર. તો આપણે નેચરથી હવે નજીક જવા માંડ્યા છીએ એન્ડ વી હેવ અન્ડરસ્ટુડ ધ વેલ્યુ ઓફ નેચર. તો અહીંયા તમને એડવાઇસ આપવામાં આવે છે કે વેન યુ ફેસ સ્ટ્રેસ, પુટ અસાઇડ ઓલ થિંગ્સ, ગો ટુ ધ નેચર. પછી કુદરતના સાનિધ્યમાં હાલ્યા જાઓ, કારણ કે તો કે કુદરત પાસે તમારા બધા જ પ્રશ્નોના જવાબ છે. કોન્સન્ટ્રેટ ઓન વોટ ઇઝ રાઇટ નાઉ રાધર દેન વોટ માઇટ હેપન ટુમોરો. આજે જે કાંઈ છે ને એનો વિચાર કરો, નોટ થિંક અબાઉટ ફ્યુચર. ઘણી બધી વખતે આપણે ભવિષ્યમાં બનનારી અમંગલ ઘટનાઓની કલ્પના કરીને આપણા વર્તમાનમાં દુઃખી થતા હોય છે, તો કે એવું કરવાનું નથી. Sing in the bath and use the shampoo bottle as a microphone. બાથરૂમમાં જાઓ, નાવ અને પેલી શેમ્પો બોટલ છે એને માઇક્રોફોન તરીકે તમે યુઝ કરો. ઘણા બધા બાથરૂમ સિંગરથી આપણે પરિચિત જ છીએ. Then, nobody is perfect. આ દુનિયામાં કોણ પરફેક્ટ છે? And who wants to be nobody? Mistakes are okay. ભૂલ તમે કરો છો, ઇટ મીન્સ તમે કંઈક કામ કરવાનો પ્રયત્ન કર્યો છે, તો જ ભૂલ થાય. તો ભૂલ થતી હોય તો ફરગેટ. હવે ડિલીટ કરવાનું છે ધ ફ્રેઝ આઈ કાન્ટ ફ્રોમ યોર વોકેબ્યુલરી. તમારો શબ્દ ભંડોળ છે ને એમાંથી આઈ કાન્ટ, મારાથી નહીં થઈ શકે, આ જે શબ્દ સમૂહ છે એને તમારે ડિલીટ મારી દેવાનું છે, એને રિમૂવ કરી નાખવાનું છે. ઇટ ઇઝન્ટ કન્સ્ટ્રક્ટિવ. હવે આ છે એ કન્સ્ટ્રક્ટિવ નથી, ક્રિએટિવ નથી. એન્ડ બ્લોક્સ યોર વ્યૂ ઓફ પોસિબલ સોલ્યુશન્સ. અને તમારા જે પોસિબલ કહી શકાય એવા સોલ્યુશન છે એને એ બ્લોક પણ કરી નાખે છે. રાઇટ અ ફ્યુ લાઇન્સ વિથ યોર અધર હેન્ડ. હવે ધારો કે તમે રાઇટ હેન્ડેડ છો તો લેફ્ટ હેન્ડથી થોડીક લાઇન લખવાનો પ્રયત્ન કરો. This rebalances the two hemisphere. Hemisphere that means half part of something. જે અર્ધ ભાગ છે એ of the brain. તો તમારા જે મગજના અડધા ભાગ છે એને રીબેલેન્સ કરશે. તમે ઓપોઝિટ હેન્ડથી રાઇટ કરવાનો પ્રયત્ન કરશો તો. એક્સપેક્ટ ટુ બી લકી. અને એવી એક્સપેક્ટેશન રાખો કે તમે લકી છો.